વંદે માતરમ. દર્શક મિત્રો, કેટલાય પ્રશ્નો ઋતુગત એલર્જીના આવ્યા છે. કેટલાકે એવું પૂછ્યું છે કે જ્યારે ઉનાળાની ઋતુ શરૂઆત પામતી હોય, વસંતનો માહોલ હોય, આંબા પર મોર બેસવાની તૈયારી થતી હોય, ત્યારે એવા સંજોગોમાં ઘણાને માનસિક તકલીફો ચાલુ થઈ જાય છે. ઘણા લોકો એવા હોય છે કે વિચાર ચક્રાવે ચડી જાય છે, સુસાઇડલ ટેન્ડન્સી થઈ જાય છે તે વખતે, અને એમનો બિહેવ જે છે એ અસાહજિક થઈ જાય છે. પછી ઘણાને એવો પ્રશ્ન પૂછ્યો છે ઘણાએ કે ઠંડીની ઋતુ આવે ત્યારે એ કફ, શરદી, એલર્જી એવી માંજા મૂકે છે કે એમને ઊંઘ જ નથી આવતી. આખી રાત ખાંસી ખાઈને થાકી જાય છે વ્યક્તિ, લોથપોથ થઈ જાય છે, વજન ઘટી જાય છે. અને કેટલાયના પ્રશ્નો એવા છે કે જેવી એક ખાંસી ખાય તરત જ પેશાબ લીક થઈ જાય છે. કેટલાય લોકોએ વર્ષાકાળને પણ એ રીતે માની લીધું છે કે વર્ષાનો આરંભકાળ હોય, વાદળા બંધાયા હોય, હવામાં ભેજ વધી જાય, ત્યારે એ લોકોને સિવિયર એલર્જી સ્ટાર્ટ થઈ જાય છે. અસ્થમાનો એટેક શરૂ થઈ જાય છે. પંપ લે તો પણ માંડ કંટ્રોલ થાય છે. એવી બધી તકલીફો થઈ જાય છે. દર્શક મિત્રો, આ બધું જે છે એ એલર્જીના પ્રકારોમાં આવે છે. હવે એલર્જીમાં મોટાભાગે સીરમ IgE એના રિપોર્ટ કાઢવાના હોય છે. જોડે જોડે વિટામિન B12, વિટામિન D અને યુરિક એસિડ આ એસેન્શિયલ રિપોર્ટ માનવામાં આવે છે. પરંતુ સૌથી વધારે તો સીરમ IgEનો અને વિટામિન B12નો રિપોર્ટ કાઢવો જ જોઈએ. હું માનું છું કે કોઈ પણ રોગોમાં અમારા ડૉક્ટરોની જે ટીમ છે જે સલાહ સૂચનો આપે છે એના પરથી હું આપને કહું કે કોઈ પણ રોગોમાં જો રિઝલ્ટ્સ ફાસ્ટ જોઈતા હોય, યથાયોગ્ય જોઈતા હોય, ઔષધિઓ બરાબરની કામ કરી શકે એવો માહોલ શરીરમાં પેદા રાખવો હોય તો આપણને વિટામિન B12 કમ્પલસરી રૂપે બેલેન્સમાં હોવું જરૂરી છે. B12 ઓછું હશે તો ઔષધિઓની ટકાવારી કામ કરવાની ખૂબ ઓછી હશે, અને B12 બેલેન્સ હશે તો ઔષધિઓ પરિપૂર્ણ રીતે શરીરમાં કાર્યશીલ બનશે. જો સ્કિનના ડિસઓર્ડર હશે એલર્જીના કારણભૂત, અને જો શરીરમાં યુરિક એસિડ વધારે હશે, B12 ઓછું હશે અને યુરિક એસિડ વધારે હશે, તો ગમે તેની તમે દવા લેશો તો સ્કિનના ડિસઓર્ડરમાં તો ફાયદા નહીં જ થશે. જો કફ, સાઇનસ, ઉધરસ, અસ્થમાની તકલીફો હશે અને તમે દૂધ કે ઘી ખાવાનું ચાલુ રાખશો, ચિકાશવાળા પદાર્થો ખાવાના ચાલુ રાખશો, તો હું નથી માનતો કે તમને કોઈ પરિણામો મળે. માટે દરેક રોગોની પોતાની જે કહેવાય કે પરેજીની એક પરિસ્થિતિ હોય છે કે કયા તત્વો શરીરમાં વધી જવાથી એ રોગ થોડો વિસ્ફોટક થઈ જાય છે. માટે ધ્યાન રાખીએ, પરેજીનું મહત્ત્વ ખૂબ વધારે હોય છે. ઘણા લોકો એવા આવે છે કે પરેજી પાળતા જ નથી, અથવા તો પરેજી ખાલી ઉપરની પાળી દે છે, ઉપર છલ્લી, પરંતુ જે તત્વોથી રોગોને પોષણ મળે એ તત્વો બંધ કરવા એનું નામ પરેજી. માટે યોગાલયમાંથી ડૉક્ટરોની ટીમ તમને જે પરેજી આપે છે એ પરેજી ખાસ પાળવી જોઈએ. અને એલર્જીના વિષયોમાં તો ખાસ ઘણા લોકોને એકલા ટામેટાની એલર્જી હોય છે, પછી ચણાના લોટની, બેસનની એલર્જી હોય છે, કઢી, દૂધ, છાશની એલર્જી હોય છે, પણ મોટા ભાગે તો માંસાહાર અને દૂધની એલર્જી તો બધાને હોય છે. માટે યોગાલયમાં કોઈ પણ પ્રવેશ કરે અને અમારા ડૉક્ટરોની ટીમને અને મને મળે ત્યારે નિશ્ચિત રૂપે અમે લોકો પહેલાં તો દૂધ બંધ કરાવીએ છીએ, પછી સંબંધિત બીજા તત્વો બંધ કરાવીએ છીએ. અમારી પરેજીઓમાં ખાસ કરીને જે તત્વોની pH 7થી ઓછી હોય એ તત્વો અમે પહેલાં બંધ કરાવી દઈએ છીએ. દર્શક મિત્રો, આજે આપણે કેટલાક એવા અનુભવો સાંભળવા મળશે કે જે ખૂબ સિવિયર કક્ષાના છે. એવા રોગીઓના અનુભવ છે કે
એ બેવડ વળી ગયેલા રોગીઓ ખાંસી ખાઈને માટે જે લોકોએ પરેજી પાડી છે, અહીંથી આપવામાં આવેલી સૂચનાઓનો અમલ કર્યો છે, એ લોકો આજે મસ્તમાં હાલે છે. સારામાં સારા રિઝલ્ટ્સ એ લોકો પામ્યા છે. યોગાલયની નાની અમથી ચિકિત્સાઓમાં જે લોકોએ ભસ્ત્રિકા કર્યા છે, જે લોકોએ અનુલોમ વિલોમ કર્યા છે અને અહીંથી સૂચવવામાં આવેલા પ્રાણાયામ જે લોકોએ કર્યા છે, એમને પણ અદ્ભુત પરિણામો મળ્યા છે. માટે એકલી પરેજી પરિણામ તો આપશે જ, પરંતુ એકલી પરેજી કરતાં જો ઓક્સિજનનો ફ્લો બોડીમાં વધારો તો ઓક્સિજન જે છે વિષાક્ત તત્વોને બહાર કાઢે છે. માટે પ્રાણાયામનું એટલું બધું મહત્ત્વ છે અને સદીઓથી છે, આજનું નથી. મિત્રો, કપાલભાતિ જે છે એ જે લોકોને એલર્જીના વિષયોની વધારે પડતી તકલીફ છે, પીડાય છે એલર્જીથી, એ લોકોએ ખાસ કરીને ભસ્ત્રિકા અને કપાલભાતિનો ઉપયોગ વધારે કરવો જોઈએ. રોગોના નિવારણ માટે અનુલોમ વિલોમ કરવું જ જોઈએ, પરેજી પાળવી જોઈએ. પરેજીમાં યાદ રાખજો, લખવું હોય તો લખી લેજો, જે લોકોને કોઈ પણ પ્રકારની એલર્જી છે એ લોકોએ સૌથી પહેલાં દૂધ બંધ કરી દેવાનું, પછી આથેલી તમામ વસ્તુઓ બંધ કરી દેવાની છે, ખમણ, ઢોકળા, ઇડલી, પછી જેમની pH <7 છે, ખટાશવાળા ફળો છે, જે કાર્બાઇડથી પકાવવામાં આવે છે, એવી બધી ચીજો બંધ કરવાની. દાખલા તરીકે સંતરા છે, નારંગી છે, મોસંબી છે, લીંબુ છે, આ બધી વસ્તુઓ બંધ કરી દેવાની. માંસાહાર બંધ કરી દેવાનો, ઈંડા બંધ કરી દેવાના. પછી જે લોકોની થોડી પણ ત્વચા ગરમી વધે અને ત્વચા ગરમીના લીધે શરીરમાં અને પેટમાં લાય બળે, એવા લોકોની પણ પરેજી થોડી અલગ હોય છે. એ પરેજી માટે આપણે ફરી કોઈ વાર વાત કરીશું. આપણે આવો એકાદ બે અનુભવો સાંભળી લઈએ. શું નામ આપનું? પ્રજાપતિ પ્રેમીલાબેન. પ્રેમીલાબેન, ક્યાંથી આવો છો તમે? લુણાવાડાથી. લુણાવાડાથી. શું તકલીફો હતી તમારે? મારે શરદી, એલર્જી. કેટલા ટાઈમથી હતી? 12-13 વર્ષથી શરદીની પ્રોબ્લેમ હતી. અચ્છા, હા. એટલે શરદીમાં એક્સ્ટ્રીમિટી શું હતી? હા, આ કંઈ ધૂળ કચરો વારીએ તો પણ શરદી થઈ જાય. કંઈ રસોડામાં જમવાનું બનાવીએ તો પણ શરદી છીકો આવે એવું થઈ જાય. નાકમાંથી પાણી પડતું હતું. દવાખાને દવા કરાવતા પણ જે દવા ચાલુ રાખીએ ત્યાં સુધી પછી અતિને એમને એમ જ શરદી, એલર્જી. હાથ પગ દુખતા, કમરમાં શરદી થતી, જે કાયમી એલર્જી, નાકમાંથી પાણી પડતું, એ પણ બંધ થઈ ગયું. સર, એ મેઇન 2-3 મહિનામાં જ ક્લિયર થઈ ગયું. હા, જે શરદીનો પ્રોબ્લેમ હતો ને એ તો 2-3 મહિનામાં જ એને ક્લિયર થયું. અને આ દવા ચાલુ રાખું ને તેથી જે પગમાં સોજા આવતા એવું કહેતી ને તમને, એ પણ હવે નથી આવતું મને. હા, કમ્પ્લીટ ના. કારણ કે મને કેવું કે આ શરદીના લીધે આમ શરીર અશક્તિ જાણે આમ એવું થઈ જતું. ના, કોઈ તકલીફ નહીં. આ બધો શ્રેય આપણે ભગવાનના ચરણોમાં અર્પિત કરીએ છીએ. ભગવાન શિવ તમારા ઉપર અનંતની કૃપા વરસાયા કરો. શુભેચ્છા. શું નામ છે આપનું? મારું નામ બીરેન પટેલ છે. બીરેનભાઈ. હા. બીરેનભાઈ, ક્યાંથી આવો છો? હું ત્રાજથી આવું છું. ખેડાથી 10 કિલોમીટર દૂર છે. એકચ્યુઅલી અહીંથી 100 કિલોમીટર થાય. મને તકલીફમાં કાયમી શરદી છેલ્લા 6 વર્ષથી હતી. એ શરદીના લીધે મારા લંગ્સમાં કફ ભરાઈ જતો હતો અને એનાથી ઉધરસ એટલે બિલકુલ નોન સ્ટોપ, બંધ જ ના થાય કોઈ જાતની ઉધરસ. એમાં બી શિયાળાના 4 મહિના મને સૌથી વધારે ઉધરસ આવતી હતી અને કફ નકરો ફેફસામાં ભરાઈ જતો હતો. ઉઠવા બેસવા, રાત્રે સુવામાં તો આખી રાતમાં થઈને માત્ર 2 કલાક ઊંઘ આવે એવી પરિસ્થિતિ. એટલી ખતરનાક ઉધરસ હતી. એની માટે મેં એલોપેથીની છેલ્લા 5 વર્ષ ઘણી બધી દવાઓ કરાઈ. લંગ સ્પેશિયાલિસ્ટ જોડે બી ગયો, એના બી રિપોર્ટો કરાયા મેં ગયા વર્ષે. એમાં લંગ્સની જે દવા હું લેતો હતો, જ્યાં સુધી લઉં ત્યાં સુધી મને ઉધરસ ના આવે. એક ટાઈમ બી ડૉક્ટરે કહ્યું હોય કે સવાર સાંજની ગોળી, જો હું સાંજની ગોળી મિસ કરી જઉં તો એ રાત્રે મને બિલકુલ હતું એવું ને એવું થઈ જાય. અહીંયા મારા એક રિલેટિવ લગભગ 2 વર્ષ પહેલાં
અહીંયા આગળ ટ્રીટમેન્ટ એમણે લીધેલી. એમણે એકચ્યુઅલી પગના સાંધાની દુખાવાની લીધેલી, પણ એમણે અમારા ઘરે આવ્યા તો અમારે વાત થઈ તો એમણે મને અહીંનું એડ્રેસ આપ્યું કે તમે એકવાર જઈ આવો, તમારી શરદી ઉધરસ બધું કાયમી મટી. એમને બહુ સરસ અનુભવ અહીંનો હતો કે એમનાથી તો બિલકુલ બેસાતું નહોતું ને અત્યારે એવા બહુ જ સારું છે. એમને અત્યારે ટ્રીટમેન્ટ બી બંધ કરાવી દીધી તમે. શું નામ એમનું? એમનું નામ નીતિનભાઈ. એટલે એમના થ્રુ જ મને એડ્રેસ મળેલું. એમણે મને વોટ્સઅપ પર ફાઇલનો ફોટો મોકલ્યો. મેં અહીં અપોઇન્ટમેન્ટ લીધી. 1 મહિના પહેલા હું અહીં આવેલો. અત્યારે મને 80% આરામ થઈ ગયો છે. બિલકુલ ઊંઘ આવે છે હવે તો બિલકુલ. દિવસે કે રાત્રે એવી કોઈ ખબર નથી પડતી કે મને ઉધરસ છે. હા, સામાન્ય હજુ કે ઠંડીના લીધે અને મારે બહાર ફરવાનું હોય છે તો ધૂળ કે એવું કંઈ આવી જાય તો સામાન્ય એમ કહેવાય કે બિલકુલ નહીવત. કફ પણ નથી? કફ બિલકુલ નથી. નાકમાંથી પાણી? કોઈ જાતનું કોઈ ચીજ નહીં. એટલે તમે જે તકલીફ માટે આવેલા એ કમ્પ્લીટ સરસ થઈ ગયું છે. સરસ. અને એ માટે હું સાહેબનો ખૂબ આભાર માનું છું કે હું આટલો બધો હેરાન થયેલો અને અત્યારે મને ઘણો આરામ છે. સરસ. હવે આ જે છે ને ડિસેમ્બર છે 2018, તમે 1 મહિના પહેલા આવેલા અને આજે તો સમગ્ર ગુજરાતનું ટેમ્પરેચર છે ને 9 ડિગ્રી છે. તો એવા સંજોગોમાં મને આટલી રાહત છે. બાકી આટલા ટેમ્પરેચરમાં તો મારે બહુ જ તકલીફ થતી. એમ બોલાતું બી નતું, એટલો કફ હોય શરીરમાં. અત્યારે બિલકુલ નથી. ખુશ છો? ઘણો ખુશ છું. આ અનુભવ અમે બધાને બતાવીએ. કઈ વાંધો નહીં, બતાવું. આ બધું શ્રી ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. પ્રાર્થના કરું છું કે આપનું જીવન મંગલથી ભરદે. મંગલી મંગલ. ધન્યવાદ.